કેમ છો સાહેબ? હું નહીં તુફી એપ્લિકેશનથી છું. આજે આપણે સ્ટાફ બનાવવાની રીત શીખીશું અને અમારા સ્ટાફને થોડી પરવાનગી કેવી રીતે સોંપી શકાય. ઓફલાઈન ફલાઈન એપ્લિકેશનમાં આ કર્મચારીઓને પરવાનગી આપવા માટે ઉપલબ્ધ નથી, તેથી તે ભાગ છોડો. ચાલો એપ્લિકેશનમાં સ્ટાફ બનાવીએ. સ્ટાફ બટન પર ક્લિક કરો અને એપ્લિકેશન તમને 4 વિકલ્પો આપશે. તે સૂચિમાંથી પ્રથમ વિકલ્પ પસંદ કરો અને એપ્લિકેશન સ્ટાફની વિગતવાર ફોર્મ ખોલશે. પ્રથમ સ્ટાફ ફોટો પસંદ કરો. આ ફરજિયાત નથી, પરંતુ તમે એક છબી સેટ કરી શકો છો. સ્ટાફની છબી પસંદ કર્યા પછી સ્ટાફનું નામ સેટ કરો. પછી કર્મચારીઓ જોડાવાની તારીખ પસંદ કરો. તમે કેલેન્ડરમાંથી તારીખ પસંદ કરી શકો છો. તે પછી સ્ટાફ લિંક પસંદ કરો. આ પછી સ્ટાફ લા લોગિન કી સેટ કરો. સ્ટાફ લા લોગિન કી સેટ કરતી વખતે સાવચેત રહો. દરેક સ્ટાફ લા લોગિન કી અનન્ય હોવી આવશ્યક છે. તે સેટ કર્યા પછી સ્ટાફના વોટ્સએપ નંબર, મોબાઈલ નંબર અને સરનામું. જો તમારી પાસે ફક્ત એક જ મોબાઈલ નંબર છે, તો પછી તેને બંને ક્ષેત્રોમાં સાચવો. તે પછી સંસ્થા વિગતો પર આવો. શિક્ષક પદ સુયોજિત કરો. આગળ શિક્ષકની લાયકાત છે. આગળ પગાર પ્રકાર છે. તમારા નિયમો પ્રમાણે પસંદ કરો. માસિક, દૈનિક અને કલાકદીઠ ધોરણે ઉપલબ્ધ છે. આગળ શિક્ષકોના પગારની રકમ છે. હવે ચાલો સ્ટાફને કેટલીક પરવાનગી સોંપીએ. પ્રથમ વિદ્યાર્થી પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને નવા વિદ્યાર્થી ઉમેરવા, વિદ્યાર્થી પ્રોફાઇલ જોવા, વિદ્યાર્થી પ્રોફાઇલ સંપાદિત કરવાની અને વિદ્યાર્થી કાર્ડ એલટે નાખવાની મંજૂરી આપશે. બીજું વિદ્યાર્થી હાજરી પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને વિદ્યાર્થીઓની હાજરીને માર્ક કરવાની મંજૂરી આપશે. ત્રીજું બેચ ઓપરેશનની પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને નવી બેચ, એડિટ બેચ, શિફ્ટ બેચ અને બેચ કાર્ડ એલટે નાખવાની મંજૂરી આપશે. આગળ ફી પ્રવેશ પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને નવી ફી ઉમેરવા, ફીમાં ફેરફાર કરવા, ચૂકવેલ ફી જોવા અને ફી કાર્ડ એલટે નાખવાની મંજૂરી આપશે. આગળ પરીક્ષા પ્રવેશ પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને પરીક્ષા ઉમેરવા, સંપાદિત કરવા અને કાર્ડ એલટે નાખવાની મંજૂરી આપશે. આગળ સ્ટાફ પ્રવેશ પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને નવું શિક્ષક ઉમેરવા, શિક્ષક સંપાદિત કરવા અને શિક્ષકને કાર્ડ એલટે નાખવાની મંજૂરી આપશે. આગળ શિક્ષકની હાજરીની પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકની હાજરી માટે શિક્ષકને મંજૂરી આપશે. આગળ પગાર પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને પગાર ઉમેરવા, પગારમાં ફેરફાર કરવા અને પગાર કાર્ડ એલટેવાની મંજૂરી આપશે. આગળ તપાસ પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને પૂછપરછ ઉમેરવા, પૂછપરછમાં ફેરફાર કરવા અને પૂછપરછને કાર્ડ એલટે નાખવાની મંજૂરી આપશે. આગળ ખર્ચની પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને ખર્ચ, ફેરફાર ખર્ચ અને ખર્ચ કાર્ડ એલટેવાની મંજૂરી આપશે. આગળ નાણાકીય અહેવાલ પરવાનગી છે. આ પરવાનગી શિક્ષકને નફો અને ખોટ નિવેદન, કુલ ફી સંગ્રહ અહેવાલ તપાસવાની મંજૂરી આપશે. બધી પરવાનગી સેટ કર્યા પછી સેવ બટન પર ક્લિક કરો. વાહ, અમે એપ્લિકેશનમાં સફળતાપૂર્વક સ્ટાફ બનાવ્યો છે. હવે ચાલો તપાસો કે શિક્ષકની પ્રોફાઇલ કેવી દેખાય છે. ફરીથી સ્ટાફ પર ક્લિક કરો. પછી સૂચિમાંથી બીજો વિકલ્પ પસંદ કરો અને અહીં એપ્લિકેશન તમારી સ્ટાફની સૂચિ બતાવશે. કોઈ પણ સ્ટાફ પ્રોફાઇલ પર ક્લિક કરો અને એપ્લિકેશન વિગતવાર પસંદ કરેલા સ્ટાફ ડેટા બતાવશે. સ્ટાફ પ્રોફાઇલના ક્લિક પર એપ્લિકેશન તમને શિક્ષકની મૂળભૂત માહિતી અને પગાર બતાવશે. તમે હાજરી ચિહ્ન પર ક્લિક કરીને શિક્ષકની હાજરીનો સારાંશ ચકાસી શકો છો. અહીં તમે માસિક ધોરણે શિક્ષકની હાજરીનો સારાંશ ચકાસી શકો છો. દર મહિનાની હાજરીના અહેવાલો જુઓ. બરાબર, હવે ચાલો સ્ટાફની પરવાનગી તપાસીએ. અહીં એપ્લિકેશન બધી મંજૂરીઓની સ્થિતિ બતાવશે. પગાર પૃષ્ઠ પર એપ્લિકેશન આ કર્મચારીઓના પગારના પગાર બતાવશે. તમે ટોચના ચિહ્નો દ્વારા સ્ટાફને સંપાદિત કરી શકો છો અથવા કાર્ડ એલટે શકો છો. વિદ્યાર્થી પ્રોફાઇલ સમાન. તેથી આ બધું છે. શિક્ષક કેવી રીતે બનાવવું અને એપ્લિકેશનમાં શિક્ષકની પ્રોફાઇલ કેવી રીતે જોવી. અહીં આપણે ટ્યુફી એપ્લિકેશનમાં શિક્ષકનું ટ્યુટોરિયલ પૂર્ણ કર્યું છે. આ વિડિયો જોવા માટે આભાર. શુભ દિવસ, શુભ સવાર, શુભ રાત્રિ. જ્યારે પણ તમે આ વિડિયો જોઈ રહ્યા છો.